हाय कुकिंग क्रेजी चैनल में तमारुं स्वागत है। आज આપણે બનાવીશું મારા કિચનમાં ફરાળી કઢી અને ખીચડીની રેસીપી જે તમે વ્રત ઉપવાસ દરમિયાન ખાઈ શકો છો અને સાથે સાથે બહુ જ ઓછા ઇન્ગ્રેડિયન્ટમાંથી આ રેસીપી બની જાય છે। તો ચલો ફટાફટથી રેસીપી સ્ટાર્ટ કરીએ। સૌપ્રથમ ફરાળી ખીચડી બનાવવા માટે એક પેનમાં આપણે 1/3 કપ જેટલા સિંગદાણા છે એ શેકી લેવાના છે। આ સિંગદાણાને લો ટુ મીડિયમ ફ્લેમ પર શેકવાના છે। एकदम हाई फ्लेम पर शेकशो तो सींगदाणा बળી जशे। तो आपणा सींगदाणा सरस रीते शेकाई गया है। हवे आपणे गैस बंद करी लेशुं अने आ सींगदाणाने एक प्लेट में काढी लेवाना छे। थोड़ा ठंडा थाय पछी आपणे एना फोतरा एटले के स्कीन उतारी लेवानी छे। तो हूँ ठंडा थई गया पछी आवी रीते मैं फोतरा एना उतारी लीधा छे। हवे आ सींगदाणाने आपणे कोर्सली एटले के अर्ध कचरा ग्राइंड करवाना छे। तो एक मिक्सर जार में आपणे एने अर्ध कचरा ग्राइंड करी लेवाना छे। थोड़ा थोड़ा सींगदाणाना दाणा आखा रहे एवी रीते ग्राइंड करवा। तो आने अपने साइड में रखी देशो। हवे बटेटा जोई लीए तो मैं अहींया मीडियम साइजना बटेटा बाफी लीधा छे। एने आपणे આવી રીતે સમારી લેવાના છે। बटेटा ओवर बॉइल नहीं करवाना। हवे आपणी पासे बंने वस्तु तैयार है। तो बनावी आमांथी खीचड़ी। तो एक पेन में आपणे 1 चमची जेटलुं तेल लेशुं। तेल थोड़ुं गरम थाय एटले अर्धी चमची जेटलुं जीरुं नाखीशुं अने जे जीरुंनी साथे साथे ज आपणे मीठा લીમડાના पान जो तमे खाता होय तो नाखी शको छो, नहींतर एने स्कीप करी देवा। त्यारबाद थोड़ू झीणुं समारेलुं आदू, एक तीखी मरची मैं छे झीणी समारी लीधी छे। तमे तीखा मरचा न खाता होय तो स्कीप करीने मोड़ा मरचा लेवा अने एक मोटुं चमची एटले के 1 टेबल स्पून जेटलुं ताजું नारिયેળનું છીણ छे। तमे सूका टोपरानुं છીણ पण लई शको छो। अने हवे एने आपणे 2 થી 3 मिनिट सुधी लो टू मीडियम फ्लेम पर रोस्ट करवानुं छे, जेनाथी बधा ज फ्लेवर एकबीजा साथे मिक्स थई जाय। हवे आपणे जे बटेटा छे झीणा सुधार्या हता ए एड करी देशुं अने त्यारबाद करीशुं मसाला। तो अहींया सिंधालुं मीठुं छे व्रतमां जे खवातुं होय ए स्वाद प्रमाणे 1 चमची जेटलुं धाणा जीरुं, 1 चमची जेटलो काळा मरीनो पाउडर, 1 मोटी चमची खांड अने 1 मोटी चमची जेटलो લીંબુનો रस। अने हवे आ बधी वस्तुओने मिक्स करी देवानी छे। मोटा भागना लोको व्रतमां मसाला ओछा खाता होय छे, जेम के हळदर स्कीप करता होय छे, लाल मरचुं स्कीप करता होय छे। तो तमे ए पण आमां स्कीप करी शको छो अने खाता होय तो नाखवुं। अने हवे छेल्ले आपणे जे सिंगदाणा अधकचरा वाट्या हता एने आपणे आमां एड करीने मिक्स करी देवानुं छे। अधकचरा वाटવાનું कारण ए छे के ज्यारे सिंगदाणानी અને બટેટાની ખીચડી છે થોડી ક્રન્ચી લાગે એટલા માટે। તો હવે અહીંયા 1-2 મિનિટ સુધી આપણે ગેસ પર રાખી દેશું, જેનાથી બધું જ ફ્લેવર એકબીજા સાથે મિક્સ થઈ જાય। અને હવે છેલ્લે કોથમીરના પાન એડ કરી દઈએ અને હવે આપણે આપણી આ જે સિંગદાણા બટેટાની ખીચડી છે એ તૈયાર છે। તો અહીંયા ગેસ બંધ કરી દઈએ અને હવે બનાવીએ ફરાળી કઢી। ફરાળી કઢી બનાવવા માટે મેં અહીંયા 1 કપ જેટલી નોર્મલ ખાટી પણ નહીં અને મોળી પણ નહીં એવી છાશ લીધી છે। એને આપણે એક તપેલીમાં પહેલાં તો લઈ લઈએ। 1 કપ સામે આપણે અહીંયા 1 મોટી ચમચી એટલે કે 1 ટેબલ સ્પૂન જેટલો રાજગરાનો લોટ લેવાનો છે। અને રાજગરાનો લોટ છે એનું માપ છે એ ઓછું પણ તમે કરી શકો છો, પણ 1 ચમચી તો નાખવું જ। હવે મસાલામાં વ્રતનું મીઠું સ્વાદ પ્રમાણે, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, ખાંડ 1 ચમચી જેટલી અને અધકચરા મરી છે એ થોડા આવી રીતે વાટીને નાખી દીધા છે, 4 થી 5 જેટલા, 1 તીખું મરચું, થોડું આદુ ઝીણું સમારેલું, આદુને સ્કીપ કરી શકો છો કઢીમાં, અને ત્યારબાદ મીઠા લીમડાના પાન। અને હવે આ બધી વસ્તુને એક વખત તો વિસ્કરની મદદથી વિસ્ક કરી લેવાની છે, જેનાથી બધી જ વસ્તુ એકબીજા સાથે મિક્સ થઈ જાય અને ખાસ કરીને જે રાજગરાનો લોટ છે છાશ સાથે સરસ રીતે બ્લેન્ડ થઈ જાય। તો આપણું આ કઢીનું મિશ્રણ તૈયાર છે। હવે આપણે વઘાર કરીએ। તો એક પેનમાં આપણે અહીંયા 1 ચમચી જેટલું તેલ લેશું। 1 ચમચીથી ઓછું પણ લઈ શકાય અને થોડું તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જેટલું જીરું નાખવાનું છે। જીરું તતડે ત્યારબાદ આપણે નાખીશું એમાં 1 સૂકું લાલ મરચું અને તમાલપત્ર। જો તમે ન ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો। અને ત્યારબાદ અડધી ચમચી જેટલી વરિયાળીથી કઢીમાં સુગંધ ખૂબ જ સરસ આવે છે અને એ પણ ખાસ આવી રીતે વઘારમાં જ નાખવી। અને હવે વઘાર છે એને એક વખત મિક્સ કરી જે મિશ્રણ કઢીનું બનાવ્યું છે એ આમાં એડ કરી દેવાનું અને ત્યારબાદ આપણે 2 ઉભરા આવે ત્યાં સુધી કઢીને ઉકાળવાની છે અને ત્યારબાદ ગેસ બંધ કરી લેશું। આ કઢીને વધારે વાર ઉકાળવાની જરૂર નથી, 2 ઉભરા આવે એટલે આપણે ગેસ બંધ કરી લેશું। તો આપણી રાજગરાની ફરાળી કઢી તૈયાર છે। ઘણા લોકો આમાં પણ લાલ મરચું કે હળદર નાખતા હોય છે, પણ મોટાભાગના
લોકો કહેતા હોય છે કે વ્રતનું જે જમવાનું છે એમાં જેટલા મસાલા તમે ઓછા ખાઓ એટલું સારું. એટલા માટે આપણે સાવ ઓછા મસાલાથી આ ફરાળી કઢી અને ખીચડી બનાવ્યા છે. તો તમે આ બંને રેસીપી છે એ આવી રીતે ઓછા મસાલાથી બનાવશો તો પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આપણે અહીંયા કઢી ઉકળી ગઈ છે તો છેલ્લે કોથમીરના પાન એડ કરી દઈએ જે દેખાવમાં સારું લાગે. અને હવે એક બોઇલ આવે એટલે આપણે ગેસ બંધ કરી દઈશું. તો જેને કેટલી આસાન બનાવી ફરાળી કઢી અને ખીચડી બંનેમાં ખૂબ જ ઓછા મસાલાનો ઉપયોગ કરી અને મેં આ બંને રેસીપી છે બનાવી છે. તમે આ રેસીપી ઘરે જરૂરથી ટ્રાય કરજો. અને હવે આપણે સર્વિંગ પ્લેટમાં કઢી અને ખીચડી છે એને રાખી દઈશું અને ત્યારબાદ આ કઢી ખીચડી છે એને કોથમીરથી ગાર્નિશ કરી લઈએ. અને આની સાથે લીલું જે મરચું છે એ સરસ લાગે છે. તો આપણી ડીશ આ કમ્પ્લીટ થઈ જશે. અને કઢીને પણ આપણે એક મીઠા લીમડાના પાનથી દેખાવમાં સારું લાગે એટલા માટે ગાર્નિશ કરી લઈશું. તો આપણી કઢી અને ખીચડી તૈયાર છે. જો રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તમારું એક સબસ્ક્રિપ્શન મને મોટિવેટ કરે છે નવા કુકિંગ વિડીયોઝ બનાવવા માટે. તો મળીએ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય.